હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 9મી ઓક્ટોબરના તમામ મહત્ત્વના કરંટ અફેર. ડેઇલી માત્ર 10 મિનિટની અંદર દિવસના જે પણ કાંઈ તેના કરંટ અફેર હોય છે, જે તમારી પરીક્ષા માટે મહત્ત્વપૂર્ણ હોય છે, તમામ કરંટ અફેર માત્ર 10 મિનિટની અંદર કવર કરી લઈએ છીએ. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. માત્ર સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. ટેલિગ્રામમાં તમને સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ મળતી રહેશે. અને બાકી વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો 5 નવા વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. કોઈ પણ એક વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. એક નવી ઓફર આવી છે તમારા માટે. હાલમાં જ નવરાત્રિ માટે એક સ્પેશિયલ ઓફર છે આપ સૌ માટે. તો આપમાંથી જેમને પણ લાભ લેવો હોય લઈ શકે છે. આપણું જે પીડીએફ સબસ્ક્રિપ્શન છે એની પ્રાઇસ છે 350 રૂપિયા અને એની અંતર્ગત છે 1 વર્ષની વેલિડિટી આપવામાં આવે છે. આ ઓફર દરમિયાન છે તમે જો સ્ટાર એજ્યુકેશનનું પીડીએફ સબસ્ક્રિપ્શન લેશો કરંટ અફેર માટે તો તમને ફ્લેટ 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. એટલે કે તમને આ પીડીએફ સબસ્ક્રિપ્શન 350ની જગ્યાએ પડશે 250માં. વેલિડિટી સેમ 1 વર્ષની રહેશે. ઓકે. અને આ ઉપરાંત બીજી પણ એક ઓફર છે બંધારણની લેક્ચર સિરીઝ માટે. 50% કેશબેક મળશે. એકચ્યુઅલમાં જે 50% કેશબેક છે તમને પાછળથી મળશે. અત્યારે તો તમારે જે કરંટ પ્રાઇસ છે 119 રૂપિયા એ જ પે કરવાની રહેશે, બરાબર. અને આ કેશબેક માત્ર યુપીઆઈ યુઝર માટે જ છે. અને કેશબેક કેવી રીતે મળશે તમને? કેશબેક મેળવવા માટે તમારે છે 3 વસ્તુ કરવી પડશે. એક તો તમારું જીમેલનું યુઝર આઈડી એટલે કે ઈમેલ આઈડી. જીમેલનું ઈમેલ આઈડી છે તમારે મને આપણો જે વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે 9427207162, એમાં તમારે મને જીમેલનું ઈમેલ આઈડી છે ફોરવર્ડ કરવાનું રહેશે. અને જીમેલનું જે યુઝર નેમ હોય છે, જે તમે કોમેન્ટ કરો ત્યારે જે નેમ ડિસ્પ્લે થાય એ તમારું યુઝર નેમ હોય. એક યુઝર નેમ, એક ઈમેલ આઈડી અને એક તમારું યુપીઆઈ આઈડી, બરાબર. તો આ 3 વસ્તુ તમારે મને વોટ્સએપમાં મોકલવાની રહેશે પરચેસ કર્યા પછી. 119 રૂપિયાથી તમે પરચેસ કરી લો એ પછી છે તમારે આ 3 વસ્તુ મને મોકલવાની રહેશે આપણા વોટ્સએપ હેલ્પલાઇન નંબર 9427207162માં, બરાબર. 50%નું કેશબેક મળશે. ઓકે. અને આમાં તો ડાયરેક્ટલી તમને કેશબેક મળી જશે પીડીએફ સબસ્ક્રિપ્શનમાં 100 રૂપિયાનું, બરાબર. ડાયરેક્ટલી તમારે 250 રૂપિયા પે કરવાના થશે. ચાલો શરૂ કરશું આજનો વિડીયો. 9મી ઓક્ટોબરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં નોબેલ શાંતિ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો 2021ના નોબેલ શાંતિ પુરસ્કાર જાહેર થઈ ગયા છે. તો એનાથી સન્માનિત કરવામાં આવેલું છે કુલ 2 વ્યક્તિને. એમાં મારિયા રેસા અને દિમિત્રી મુરાટોવ બંનેનો સમાવેશ થાય છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. બી અને સી બંને. તો 2021નો નોબેલ પુરસ્કાર છે હાલમાં જ જાહેર થઈ ગયો છે. અને બીજી એક મહત્ત્વની વાત, નોબેલ પુરસ્કાર છે, બરાબર, એમાં જે નોબેલ શાંતિ પુરસ્કાર છે એ માત્ર નોર્વેની સરકાર આપે છે. એ સિવાયના તમામ જેટલા પણ જે ક્ષેત્રના નોબેલ પુરસ્કારો છે એ કોણ આપે છે? સ્વીડનની સરકાર. તો આ ખાસ યાદ રાખશું, બરાબર. જેટલા પણ અન્ય ક્ષેત્રના નોબેલ શાંતિ પુરસ્કાર સિવાયના જેટલા પણ નોબેલ પુરસ્કારો છે એ કોણ આપે છે? સ્વીડનની સરકાર. અને માત્ર એક નોબેલ શાંતિ પુરસ્કાર કોણ આપે છે? નોર્વેની સરકાર આપે છે. તો એટલો એક ખાસ યાદ રાખજો, કદાચ ક્વેશ્ચન પૂછાઈ જાય તો. નોબેલ શાંતિ પુરસ્કાર છે આ વખતનો 2021નો 2 વ્યક્તિને મળેલો છે, જેમાં મારિયા રેસા અને દિમિત્રી મુરાટોવનો સમાવેશ થાય છે. બંને ઇમેજમાં જોઈ શકો છો. દિમિત્રી મુરાટોવ છે એ રશિયાના પ્રસિદ્ધ પત્રકાર છે, જ્યારે મારિયા રેસા છે ફિલિપાઇન્સના પ્રસિદ્ધ પત્રકાર છે. તો બંનેને નોબેલ શાંતિ પુરસ્કાર મળેલો છે, તો આપણે યાદ રાખશું. આ ઉપરાંત એક નાનકડું રિવિઝન કરી લઈએ. જેટલા પણ અત્યાર સુધીમાં નોબેલ પુરસ્કારો જાહેર થયા છે તો એનું એક નાનકડું રિવિઝન જોઈ લઈએ. તો એમાં સૌથી પહેલાં જાહેર થયો હતો ભૌતિક શાસ્ત્રનો નોબેલ પુરસ્કાર. એ કુલ 3 વ્યક્તિને મળેલો હતો. એ કયા કયા હતા? સુકુરો મનાબે, જે જાપાનીઝ અમેરિકી વ્યક્તિ હતા. જ્યાં સુધી અમેરિકા હોય ઓપ્શનમાં ત્યાં સુધી અમેરિકા લખવાનું, પણ પછી અમેરિકા ન હોય તો જાપાન લખી શકાય. એ પછી છે ક્લાસ હેસેલમેન, જર્મનીના છે, ભૌતિક શાસ્ત્ર નોબેલ પુરસ્કાર મળેલો. જ્યોર્જિયો પેર્સી, એ પણ ઇટલીના છે, એમને પણ ભૌતિક શાસ્ત્ર નોબેલ પુરસ્કાર મળેલો. આ 3 વ્યક્તિને ભૌતિક શાસ્ત્રનો મળેલો. એ પછી મેડિસિન ક્ષેત્રનો કુલ 2 વ્યક્તિને મળેલો હતો, જેમાં ડેવિડ જુલિયસ જે અમેરિકાના છે એમને મળેલો, અને આર્ડમ પટોપાવટિયન એ પણ અમેરિકાના છે, એમને પણ મેડિસિન ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર મળેલો. એ પછી રસાયણ ક્ષેત્રનો જે નોબેલ પુરસ્કાર છે એ કોને મળેલો છે? એ પણ કુલ 2 વ્યક્તિને મળેલો છે. ડેવિડ મેકમિલન જે અમેરિકાના છે અને બેન્જામિન લીસ જે જર્મનીના છે. તો આ બંને વ્યક્તિને મળેલો છે. એ પછી આવે છે સાહિત્ય ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર. અબ્દુલ રજાક ગુરનાને મળેલો.
જન્મ તંજાનિયામાં થયેલો છે પણ હાલ યુકેમાં વસવાટ કરે છે. તો તંજાનિયા હોય તો તંજાનિયા લખવાનું, ન હોય તો યુકે લખી શકાય. અને યુકે તંજાનિયા બેમાંથી એક પણ ન હોય તો નાઇજીરિયા પણ લખી શકાય, કેમ કે નાઇજીરિયામાં પણ રહે છે તે. તો કુલ 3 દેશોમાં રહે છે આપણે, એટલે બધી વસ્તુ એમના વિશે યાદ રાખવી પડે. ઓકે, એ પછી આવે છે નોબેલ શાંતિ પુરસ્કાર. આજે જ જાહેર થયા છે. તો મારિયા રેસા અને દિમિત્રી મુરાટોવ. મારિયા રેસા ફિલિપિન્સના છે અને દિમિત્રી મુરાટોવ છે રશિયાના છે. તો આપણે ડેઈલી એક નોબેલ પુરસ્કાર એટલા માટે લઈએ છીએ કે તમને મગજમાં સેટ થાય. હું જો એકારે બધા નોબેલ પુરસ્કાર ભણાવી દઉં તો તમે 100% સ્કીપ કરવાના વિડીયો, બરાબર, અને આખો ટોપિક્સ પણ સ્કીપ કરી દેશો. ડેઈલી એક આવશે તમારી સામે તો થોડુંક મગજમાં પણ ઉતરશે અને એટલું હેવી પણ નહીં લાગે. સો આ મારી મેથડ છે, ડેઈલી એક લઉં છું, બરાબર. બાકી મેગેઝિનમાં પણ આપણે આવી જ રીતે બધું નોટિસ કરી દઈશું તમને. બધા નોબેલ પુરસ્કારો એકવાર પૂરા થાય પછી આવતા વીકની જે ઓક્ટોબરના વીક 2ની મેગેઝિન છે એમાં બધા નોબેલ પુરસ્કારો હું શોર્ટ લિસ્ટ કરી દઈશ તમને. તો એ પછીનો ક્વેશ્ચન છે, વિશ્વ ડાક દિવસની ઉજવણી ક્યારે થઈ? વિશ્વ ડાક દિવસ 9 ઓક્ટોબરે ઉજવાય છે. તો આન્સર આવશે ઓપ્શન બી, 9 ઓક્ટોબર. તો હાલમાં જ વિશ્વ ડાક દિવસની ઉજવણી 9 ઓક્ટોબર 2021ના રોજ કરવામાં આવેલી. યુનિવર્સલ પોસ્ટલ યુનિયન છે એમના દ્વારા 1969ની અંદર છે આની શરૂઆત કરવામાં આવેલી. 9 ઓક્ટોબરનો જે દિવસ છે એને વર્લ્ડ પોસ્ટ ડે અથવા તો વિશ્વ ડાક દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરેલી યુનિવર્સલ પોસ્ટલ યુનિયને, જેનું મુખ્ય મથક આવેલું છે સ્વિટ્ઝરલેન્ડમાં, બરાબર. અને સૌથી પહેલી વખત છે આ ડાક દિવસ કયા દેશે ઉજવેલો? સ્વિટ્ઝરલેન્ડે જ ઉજવેલો છે, બરાબર. અને એમણે શરૂઆત કરી હતી 1874થી. ઓકે, તો એમણે સ્વિટ્ઝરલેન્ડે સૌથી પહેલી વખત ડાક દિવસ ક્યારે ઉજવેલો? 1874માં. તો એ પણ યાદ રાખશો. IFS દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? IFS દિવસ પણ 9મી ઓક્ટોબરે ઉજવાય છે, એટલે કે આજે ઓપ્શન એ આપણો આન્સર છે. તો 9 ઓક્ટોબર 2021ના રોજ IFS દિવસની ઉજવણી કરવામાં આવેલી. IFS એટલે કે તમે જ્યારે પણ આપણે કોઈ અગત્યના રાજદૂતોની ચર્ચા કરતા હોય ત્યારે આપણે એમ બોલતા હોઈએ કે ફલાણી બેચના ફલાણા વર્ષના IFS અધિકારી છે. તો એ IFS એટલે કે ઇન્ડિયન ફોરેન સર્વિસ. એક ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસમાં પણ IFS આવે, પણ એની વાત નથી થતી અહીંયા. ઇન્ડિયન ફોરેન સર્વિસ IFSની વાત થાય છે, બરાબર. 2011માં સૌથી પહેલી વખત IFS દિવસ ઉજવાયો. ઓકે, અને બાકી 8 ઓક્ટોબર છે વાયુસેનાનો સ્થાપના દિવસ હતો 89માં. અને 9મી ઓક્ટોબરે આજે જ આપણે વિશ્વ ડાક દિવસની પણ વાત કરેલી. તો 9 ઓક્ટોબરે IFS દિવસ પણ હોય છે અને વિશ્વ ડાક દિવસ પણ હોય છે. એ પછીનો અગત્યનો ક્વેશ્ચન, વર્લ્ડ એક્સપો 2020નું આયોજન દુબઈ ખાતે કરવામાં આવેલું, એનો મુખ્ય વિષય શું હતો? તો વર્લ્ડ એક્સપોનો મુખ્ય વિષય હતો હાલમાં જ કનેક્ટિંગ માઇન્ડ ક્રિએટિંગ ફીચર. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ વર્લ્ડ એક્સપો 2020નું આયોજન UAEના દુબઈ ખાતે થયેલું, ઇમેજમાં જોઉં છો તમે. એનું આયોજન કયા સમયગાળા દરમિયાન? 1 ઓક્ટોબર 2021થી લઈ 31 માર્ચ 2022 સુધી ચાલશે. એકચ્યુઅલમાં 2020માં આનું આયોજન થવાનું હતું, 2020-21માં, પણ COVID-19ના કારણે છે આ સ્થગિત કરવામાં આવેલું, બરાબર. તો ખાસ યાદ રાખશું, ઓક્ટોબરમાં ચાલુ થવાનો હતો આ ગયા વર્ષે 2020માં, અને એ પછી એપ્રિલ આજુબાજુનો કંઈક એન્ડ થવાનો હતો, બરાબર. તો પણ હવે પાછું અત્યારે આનું પાછું ટાઈમિંગ ફરી ગયું છે, અને હવે એ વખતે તો COVID-19ના કારણે સ્થગિત કરેલું. હવે 1 ઓક્ટોબરથી લઈ 31 માર્ચ સુધી ચાલશે એવું જાહેરાત કરવામાં આવેલી છે. ઓકે, ઓલરેડી ચાલુ થઈ ગયો છે UAEના દુબઈમાં. થીમ રાખવામાં આવી છે, આની થીમ પણ યાદ રાખશું, કનેક્ટિંગ માઇન્ડ ક્રિએટિંગ ફીચર. ગુજરાતીમાં પણ કદાચ GPSCમાં આપે છે હવે ટ્રાન્સલેશન કરીને, તો મૂંઝાવાનું નહીં. તમારા માટે ગુજરાતીમાં પણ લખી દીધું છે, મનને જોડવું ભવિષ્યનું સર્જન. ઓકે, આ ઉપરાંત બીજી પણ એક ઇવેન્ટ થઈ હતી આમાં વર્લ્ડ એક્સપો 2020માં. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે એમણે ઇન્ડિયા પેવેલિયન છે એમનું ઉદ્ઘાટન કરેલું, અહીં તમે જોઈ શકો છો. તો આપણી જે ભારતની પેવેલિયન હતી એની થીમ શું હતી? એમણે પણ થીમ રાખેલી હતી. એની થીમ હતી ઓપનેસ, ઓપોર્ચ્યુનિટી એન્ડ ગ્રોથ. એનું પણ ગુજરાતી યાદ રાખી લેજો, નિખાલ, સ્નાતક અને વિકાસ. ગુજરાતીમાં આપે તો પણ બીવાનું નહીં, તમારા માટે ગુજરાતીમાં પણ થીમ છે. ફોર્બ્સ ઇન્ડિયા રિચ લિસ્ટ 2021 છે એમાં સતત 14મા વર્ષે છે પ્રથમ ક્રમ પર કોણ રહેલું? તો ફોર્બ્સ ઇન્ડિયા રિચ લિસ્ટ એમાં સતત 14મા વર્ષે પ્રથમ ક્રમ પર રહેલું છે મુકેશભાઈ અંબાણી, અને બધાના આન્સર આવડે જ તે ઓપ્શન સી.
તો એક આવી જ એક રેન્કિંગ જાહેર થઈ હતી હરુણ ઇન્ડિયા રિચ લિસ્ટની. એમાં પણ પ્રથમ ક્રમ ઉપર મુકેશભાઈ અંબાણી હતા, આમાં પણ એ જ છે. એમાં બીજા ક્રમે ગૌતમ અદાણી છે, અદાણી ગ્રુપના ચેરમેન એ હતા, આમાં પણ એ જ છે. અને ત્રીજા ક્રમે શિવ નાડર હતા, આમાં પણ એ જ છે. તો બંનેની રેન્કિંગ સેમ જ છે, કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. ઓકે, પહેલા ક્રમે મુકેશભાઈ, બીજા ક્રમે ગૌતમ અદાણી અને ત્રીજા ક્રમે શિવ નાડર. ચાલો, એ પછીનો ક્વેશ્ચન છે, FIH દ્વારા પુરુષ કેટેગરીમાં પ્લેયર ઓફ ધ યરનો પુરસ્કાર કોને આપવામાં આવેલો છે? હોકીના પુરસ્કારો જાહેર થયા છે, એમાં પુરુષ કેટેગરીનો જે પ્લેયર ઓફ ધ યરનો પુરસ્કાર છે હરમનપ્રીત સિંઘને આપવામાં આવ્યો છે. જો હરમનપ્રીત કૌરનો આવ્યો આન્સર ધ્યાન રાખજો, એક ક્રિકેટના ખેલાડી છે. તો FIH દ્વારા જે પુરસ્કારો જાહેર થયા છે તે ખાસ જોઈ લઈએ. એમાં પ્લેયર ઓફ ધ યરનો પુરસ્કાર હરમનપ્રીત સિંઘને મળેલો છે પુરુષ માટે, અને મહિલા માટે મળેલો છે ગુરજીત કૌરને. પ્લેયર ઓફ ધ યર પુરુષોમાં હરમનપ્રીત સિંહ અને મહિલામાં ગુરજીત કૌર. ગોલકીપર ઓફ ધ યરનો મળેલો પુરુષોમાં PR શ્રીજેશને અને મહિલાઓમાં મળેલો સવિતા પુનિયાને. એ પછી રાઇઝિંગ સ્ટાર ઓફ ધ યર છે એ પુરસ્કાર મળેલો વિવેક સાગર પ્રસાદને પુરુષો માટે. મહિલાઓ માટે કોને મળેલો? શર્મિલા દેવી. કોચ ઓફ ધ યરનો પુરસ્કાર મળેલો ગ્રેહામ રીડને પુરુષો માટે, અને મહિલાઓ માટે કોને મળેલો? શોર્ડ મરીજને. ઓકે, તો આટલા કુલ હોકીના પુરસ્કારો છે. 4 દુને 8 પુરસ્કારો છે. સ્લાઇડ આખી મહત્વની થાય એટલું રિવિઝન કરી લેવું, એકાદો ક્વેશ્ચન 100% આવશે મારી દ્રષ્ટિએ. ચાલો, એ પછી આવે છે ક્વિક ન્યૂઝ. સૌથી પહેલો ક્વેશ્ચન આજના ક્વિક ન્યૂઝમાં, હાલમાં રામાનંદ સાગર છે એમની જે રામાયણ છે એમાં રાવણનું પાત્ર ભજવનાર વ્યક્તિનું નિધન થયેલું, એમનું નામ જણાવો. એકચ્યુઅલમાં ગઈકાલે નાનકડી મિસ્ટેક થઈ ગઈ છે એટલે આ ક્વેશ્ચન બીજી વાર લીધો છે. ભૂલથી મેં અમિત ત્રિવેદી લખી નાખેલું હતું, પણ આન્સર આવશે અરવિંદ ત્રિવેદી. ખાસ યાદ રાખજો. હાલમાં ઓર્ડિનન્સ ડિરેક્ટરીના સૌ પ્રથમ ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિયુક્તિ થઈ છે? ઓર્ડિનન્સ ડિરેક્ટરીના સૌથી પહેલા ડાયરેક્ટર જનરલ છે ER શેખ. આન્સર આવશે ER શેખ. હાલમાં દેખો અપના દેશ પહેલ અંતર્ગત છે બૌદ્ધ સર્કિટ ટ્રેન FM ટૂર એન્ડ કોન્ફરન્સનું આયોજન IRCTC અને પર્યટન મંત્રાલય દ્વારા કરવામાં આવેલું. આનું ઉદ્ઘાટન કોણે કરેલું? ઉદ્ઘાટન કરેલું અજય ભટ્ટે. અજય ભટ્ટ કોણ છે? કેન્દ્રીય કેબિનેટના પર્યટન મંત્રાલયના રાજ્ય કક્ષાના મંત્રી છે. બરાબર, પર્યટન મંત્રાલયના રાજ્ય કક્ષાના મંત્રી કોણ છે? અજય ભટ્ટ. એમણે આનું ઉદ્ઘાટન કરેલું. અને કયા રેલવે સ્ટેશન ખાતેથી? સફદરજંગ રેલવે સ્ટેશન ખાતેથી. દિલ્હીનું સબ રેલવે સ્ટેશન છે. બાકી કેબિનેટ કક્ષાના મંત્રી કોણ છે પર્યટન મંત્રાલયના? એનો આન્સર તમે મને આપશો કોમેન્ટમાં. પર્યટન મંત્રાલયના કેબિનેટ કક્ષાના મંત્રી. હાલમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ એમના દ્વારા છે નિર્ભયા એક પહેલનો શુભારંભ કરવામાં આવેલો કયા શહેર ખાતેથી? તો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે એમણે નિર્ભયા એક પહેલનો શુભારંભ કરાવેલો ઉત્તર પ્રદેશના લખનઉ ખાતેથી. તો આન્સર આવશે લખનઉ. બરાબર, ચાલો, એ પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં ફ્રાન્સના પૂર્વ રાષ્ટ્રપતિ એમને 1 વર્ષની કેદની સજા કરવામાં આવેલી, એમનું નામ જણાવો. તો ફ્રાન્સના પૂર્વ રાષ્ટ્રપતિ છે નિકોલસ સરકોઝી, એમને હાલમાં 1 વર્ષની કેદની સજા થઈ છે. અને બાકી હાલના રાષ્ટ્રપતિ કોણ છે ફ્રાન્સના? એ પણ યાદ રાખજો, એમ્યુઅલ મેક્રોન. તો એમને પણ યાદ રાખશો. તાજેતરમાં ભારત દ્વારા છે કયા દેશના નાગરિકો પર ભારતમાં વાહન લાવવા માટે લગાવેલા પ્રતિબંધ છે એને દૂર કરવામાં આવેલો છે? તો ભારતે નેપાળ ઉપર વાહન લાવવા માટે પ્રતિબંધ લગાવેલો હતો, એ હાલમાં દૂર કરી દીધો છે. COVID-19ના કારણે પ્રતિબંધ લગાવેલો, હવે દૂર કરી દીધો છે. તાજેતરમાં જ કયા દેશ દ્વારા પોતાની નવી મુદ્રા જાહેર કરવામાં આવેલી છે? તો નવી મુદ્રા જાહેર કરી છે હાલમાં વેનેઝુએલા. તો આન્સર આવશે વેનેઝુએલા. હાલમાં કયા દેશના વૈજ્ઞાનિકોએ કૃષિ અવશેષોમાંથી હાઇડ્રોજનના પ્રત્યક્ષ ઉત્પાદનની એક નવી ટેકનોલોજી વિકસિત કરી છે? તો ગર્વ લેવા જેવી બાબત છે, આપણા ભારતના વૈજ્ઞાનિકોએ આ પ્રકારની ટેકનોલોજી વિકસિત કરી છે. કૃષિના અવશેષોમાંથી હાઇડ્રોજનનું ઉત્પાદન કરી શકાય એવી ટેકનોલોજી વિકસિત કરી છે. હાલમાં જ પિંક બોલ ટેસ્ટ મેચ એમાં શતક લગાવનાર સૌપ્રથમ ભારતીય મહિલા ખેલાડી કોણ બનેલું છે? પિંક બોલ ટેસ્ટ મેચ રમાઈ હતી કોની સાથે? ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે થઈ હતી હમણાં જ મહિલાઓની. એમાં સ્મૃતિ મંધાના છે શતક લગાવેલી છે, અને સૌથી પહેલી શતક લગાવનાર ભારતીય ખેલાડી બની ગઈ છે. તો આન્સર આવશે સ્મૃતિ મંધાના. હાલમાં વિશ્વ બેંક એમણે
ભારતના કયા રાજ્ય માટે છે $150 મિલિયન લોનને મંજૂરી આપી છે? વિશ્વ બેંકના અધ્યક્ષ તમારે મને કહેવાના છે કોમેન્ટની અંદર. તો 2 કે 3 ક્વેશ્ચન પૂછેલા છે આખા વિડીયોમાં. ગઈકાલે પણ તમે જે ક્વેશ્ચન છે એના આન્સર આપેલા હતા, મોસ્ટલી બધાના સાચા હતા. દરેકના આન્સર વાંચતો હોઉં છું, રીડ કરતો હોઉં છું, તો આપ સૌ આન્સર લખશો તો મને પણ મજા આવશે અને તમને પણ મજા આવશે. બરાબર? એકવાર તમે ખાલી આન્સર લખીને જુઓ, મગજમાં બેસશે, લાંબા ગાળા સુધી યાદ રહેશે. બરાબર? આ મારી ગેરંટી છે. તો અત્યારે વર્લ્ડ બેંકની વાત આવી છે અને એમણે ભારતના તમિલનાડુ રાજ્ય છે એને $150 મિલિયન લોનને મંજૂરી આપી છે. તમિલનાડુના રાજ્યપાલ શું, મુખ્યમંત્રી કોણ છે? મુખ્યમંત્રી છે M.K. સ્ટેનલી. M.K. સ્ટેનલી ત્યાંના મુખ્યમંત્રી છે અને રાજ્યપાલ તો તમારે મને કહેવાના છે કોમેન્ટમાં. બરાબર? તો આટલું આમાંથી કરવાનું છે. ઓકે, તો વિડીયો પૂરો થાય છે. મળશું આવતીકાલે 10 ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશો. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.